કેમ છો? મોમ્સ કિચનથી હું છું સોનલ ગજ્જર. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ પિઝા. પિઝા મોટે ભાગે બનતા હોય છે મેદામાંથી, પણ આજે આપણે આ પિઝા બનાવીશું વ્હીટ ફ્લોર એટલે કે ઘઉંના લોટમાંથી પિઝા બનાવીશું. એક બાઉલમાં આપણે યીસ્ટ, ખાંડ, હૂંફાળું પાણી, મિલ્ક પાવડર અને મીઠું એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. ખાંડ અંદર પૂરી ઓગળી જાય ત્યાં સુધી મિક્સ કરીશું. ખાંડ બરાબર ઓગળી ગઈ છે, એની અંદર આપણે દૂધ એડ કરીશું. દૂધ એડ કર્યા પછી આપણે ઘઉંનો લોટ એડ કરીશું. ઘઉંનો લોટ છે એટલે પાણીની જરૂરિયાત થોડી વધારે પણ પડી શકે, એટલે આપણે પાણી થોડું વધારે એડ કરીશું. ત્યારબાદ ઓઇલ એડ કરીશું. ઘઉંનો લોટ આપણે ઘરનો લેવાનો નથી, આશીર્વાદ ઘઉંનો લોટ જે આવે છે એનો ઉપયોગ કરવાનો છે. બરાબર મિક્સ કર્યા બાદ તેને સર્વિસ ટેબલ પર લઈ ખેંચીને સરસ ડો તૈયાર કરીશું. આની અંદર આપણે હવે બટર એડ કરીશું. હવે આપણે એને બાઉલમાં લઈ લઈશું. બાઉલની અંદર થોડું ઓઇલ સ્પ્રેડ કરીશું ચારે બાજુ. લોટ આપણો સોફ્ટ સરસ તૈયાર થઈ ગયો છે, જે આપણે પિઝા બનાવવા માટે ઘઉંનો લોટ લીધો હતો. આ જે ડો રેડી થયો છે એને આપણે 30 થી 35 મિનિટ સુધી રેસ્ટ આપવો પડશે. એટલે મારી પાસે જે ક્લિંગ રેપ છે, ક્લિંગ રેપથી હું રેપ કરીશ અને એવી જગ્યાએ મૂકીશ જ્યાંનું તાપમાન થોડું વધારે ગરમ હોય. ક્લિંગ રેપ નીકાળીને આપણે હવે ચેક કરી લઈશું. 30 થી 35 મિનિટ માટે આપણે જે ડોને ફર્મેન્ટેશન થવા માટે મૂકેલો એ ડો આપણે જોઈ લઈએ કે કેટલું ફર્મેન્ટેશન એની અંદર થયું છે. તો જોઈ શકાય છે આપણો ડો સરસ ફર્મેન્ટેશન એટલે કે એની અંદર સરસ એવો ડબલ થઈ ગયો છે આપણે જે રેસ્ટ માટે મૂક્યો હતો એના કરતાં. હવે આપણે જે એની અંદર હવા હોય છે એ હવા ફક્ત આપણે એર એની નીકાળવાની છે, વધારે પડતો મસાડવાનો નથી. ડો આપણો રેડી છે. હવે તેને એક પેનની અંદર, જેની અંદર આપણે પિઝા બનાવવાના છે, એ મેં 8 ઇંચનું લીધું છે. 8 ઇંચના પેન માટે મારે 300 ગ્રામ જેવો ડો જોઈશે. ટોટલ ડો મારો 496 ગ્રામ છે. હવે એને મકાઈનો લોટ ડસ્ટ કરી એને હું રોટલો વાળી લઈશ પિઝાનો. ઘઉંના લોટમાંથી બનાવેલા પિઝા પણ મેદાના જે પિઝા હોય છે એટલા જ સરસ અને સ્વાદિષ્ટ લાગે છે. યાદ રાખવાનું કે આપણે આશીર્વાદ આટા જે તૈયાર મળે છે એ લેવાનું છે. આપણે ઘરના જે ઘઉં દળેલા હોય એમાંથી નથી બનાવવાનું. પિઝા માટેનું જે પેન છે આપણે ઓઇલ કે બટરથી ગ્રીસ કરવાનું છે. મેં બટરથી ગ્રીસ કર્યું છે. હવે જે આપણે વણ્યું છે પિઝા માટેનો રોટલો એ પેનની અંદર આપણે લઈ લઈશું. પેનની અંદર લઈ લીધા પછી એને આપણે 30 મિનિટ માટે રેસ્ટ આપીશું. 30 મિનિટ રેસ્ટ આપ્યા પછી આપણે ડો જે છે એને સરખું ચારે બાજુ કરી લેવાનું છે. અંદર જે એર હોય એ આપણે નીકાળી દેવાની અને સરસ વ્યવસ્થિત એને ચાર બાજુ સ્પ્રેડ કરી લેવાનું છે. હવે આપણે તેની ઉપર જે લિક્વિડ ચેડાર ચીઝ આવે છે એ છે મારી પાસે, તો એને ચારે બાજુ સ્પ્રેડ કરીશું. લિક્વિડ ચેડાર ચીઝ જે હોય છે એ અવેલેબલ હોય છે બધી જ શોપની અંદર મોસ્ટ ઓફ, તો તમે એનો ઉપયોગ કરી શકો છો. અને આપણે ડો જે છે એને ફોલ્ડ કરી લઈશું જેથી કરીને બેક કરતી વખતે બહાર વધારે આવે નહીં. અને તેને હવે આપણે પ્રીક કરી લઈશું. હવે આપણે બટર સ્પ્રેડ કરી લઈશું. બટર પણ સ્પ્રેડ કરી શકો છો અને ઓલિવ ઓઇલ પણ સ્પ્રેડ કરી શકો છો તમે. બટર સ્પ્રેડ કર્યા પછી આપણે પિઝા સોસ સ્પ્રેડ કરીશું. પિઝા સોસની માત્રા તમે 80 ગ્રામથી 100 ગ્રામ જેટલી લઈ શકો છો તમારા સ્વાદ મુજબ. એને ચારે બાજુ સ્પ્રેડ કરી લઈશું. ત્યારબાદ આપણે
જે ડાઇસ્ડ ચીઝ આવે છે, જે હોય છે ચેડાર ચીઝના ડાઇસ કરેલા હોય છે, એ ચીઝ આપણે સ્પ્રેડ કરી લઈશું. એની માત્રા પણ તમારા સ્વાદ મુજબ તમે લઈ શકો છો. એ થોડુંક વધારે હોય તો વધારે સારું લાગે છે ચીઝ સ્પ્રેડ કર્યા પછી આપણે કેપ્સિકમ એટલે કે 3 કલરના આપણે જે બેલ પેપર આવે છે, ગ્રીન, યલો અને રેડ, એનું આપણે 8 થી 10 ગ્રામની માત્રા લઈ શકીએ છીએ. ત્યારબાદ આપણે ઓલિવ્સ, જે બ્લેક ઓલિવ્સ મેં યુઝ કર્યા છે, એની પણ 8 થી 10 ગ્રામની તમે માત્રા લઈ શકો છો. રેડ પેપ્રિકા આપણે 8 થી 10 ગ્રામ જેવા લઈ શકો છો તમે. રેડ પેપ્રિકા બહુ સરસ લાગે છે, સ્વાદમાં ખાટા અને તીખા હોય છે, એનો સ્વાદ બહુ સારો લાગે છે પિઝાની અંદર. રેડ પેપ્રિકા તમારા સ્વાદ મુજબ તમે વધારે પણ લઈ શકો છો. મને ભાવે છે વધારે રેડ પેપ્રિકા, એટલે એની માત્રા થોડી વધારે મેં એની અંદર એડ કરી છે. ત્યારબાદ આપણે લાંબા કટ કરેલા બેબીકોર્ન લઈશું. બેબીકોર્ન પણ તમે 8 થી 10 ગ્રામ કે રીતે તમે લઈ શકો છો. હવે આપણે પનીરના ટુકડા લઈશું, જે મેં ચોરસ ટુકડા કર્યા છે. એની અંદર હું ઓલિવ ઓઇલ નાખીશ થોડું. ઓલિવ ઓઇલ પછી ચીલી ફ્લેક્સ અને મિક્સ હર્બ્સ, એનાથી હું કવર કરી લઈશ પનીરના ટુકડાને. બરાબર મિક્સ કર્યા પછી પનીરના ટુકડા જે છે એને આપણે પિઝાનું જે આપણે ટોપિંગ કર્યું છે એ ટોપિંગની ઉપર મૂકી દઈશું. ત્યારબાદ આપણે ઓલિવ ઓઇલથી ડ્રીઝલ કરીશું. ઓલિવ ઓઇલથી ડ્રીઝલ કર્યા બાદ આપણે તેને 250 ડિગ્રીએ 10 મિનિટ માટે બેકિંગ માટે મૂકીશું. તો બેકિંગ માટે તૈયાર છે આપણું પિઝા ટોપિંગ થઈને રેડી. બેક થઈને પિઝા આપણો રેડી છે. તેની ઉપર આપણે ચીલી ફ્લેક્સ અને મિક્સ હર્બ્સથી ગાર્નિશ કરીશું. ડોમિનો સ્ટાઇલ ચીઝી પિઝા આપણો તૈયાર છે. વ્હીટ પિઝા તમે જરૂરથી બનાવજો અને કમેન્ટ્સમાં મને જણાવજો કે કેવા થયા છે.